કાઢો મારા દીકરાના ખોળિયામાં પ્રાણ છે કે નહીં જોવો તો ખરા મારા બાપના દીકરો આજ મારો લાડનો ખજાનો લૂંટાઈ ગયો મારો સલૈયો હાલી નીકળ્યો ત્રણ ચાર જણાએ પકડી રાખેલો કિશોરિયાને બાપ બધા ભાઈઓ ભેગા થઈ સાહેબ એની દીકરીઓ તો બહુ વાલી હતી બેન્યું છે ને ભાઈ અને આ જગ્યામાં અમારા ભદ્રેશભાઈ બહુ વાત કરીને ધીરમામાં કોઈ બેન ને ભાઈ નો હોય ને કોઈ બેન ના ભાઈ નો હોય મને પ્રવીણભાઈ વાત કરી મને કે બા મારા હાથ દીકરીઓ છે અને કદાચ મારી દીકરીના હારા નરહા કામ આવે બાપ ભાઈ ક્યારે સાંભળે અટાણા દીકરીઓ રોવે છે ને ભાવેશભાઈ કોઈ ગુણ ન રોવે છે કે બાપ મારા હારા નરહા કામ આવે પેલા તો પૂનમનો તહેવાર આવે રક્ષાબંધનનો તહેવાર હોય અને જેનો ભાઈ નો હોય ને એ દીકરી બહુ રોવે ભાઈ એ દીકરી રોતી રોતી હાથમાં કંકાવટી હોય હાથમાં રાખડી હોય કોને રાખડી બાંધવા જાય તેથી બાપ કોઈને ભાઈ નો મળે ને તેથી કુવાના કાંઠે આવી અને મારા દાદા ભદ્રેશભાઈ ના ખાંભીએ ઢીલું કરી અને ભલા માણસ લાંબો હાથ કરો અને ખાંભી માંથી જો લાંબો હાથ બહાર નો કાઢે ને તો તમારા દાદા ભદ્રેશ ને ખોટ લાગી જાય બાપ માલા કી બાર કાઢે ખોળિયામાંથી આ ભયું ले भाई हाँ भाई आ तारो बाप तारा पगमा પડ્યો છો એનાથી થઈ નો થઈ રહી નો રહી હા બળ મરા દયાના સાગર હા બળ મરા વાલા બિહામાં હા બળ સાંભળ બાપ કેવું હોય ઈ કૈલાસ
જામાં કેવું હોય કઈ બાપ કેવું હોય ને કઈ લે બાપ મને દીદી મને રાત્રિ કુવામાંથી જોડીમાં નાખી 7 વર્ષની ઉંમર ઓલો બાલુડો રાજા મારી નાથ બાલુડો રાજા હમણાં ધીરુમામાએ વાત કરી ને કે દેવીના પગ પકડીને રોવે છે કે મલાય રવા દે ગાંધી બની છે ની રવા દે વસતીના અવગુણ હામુ જોતી રવા દે મલાય કારણ કે તેથી જોડીમાં નાખીને બહાર કાઢે ને 7 વર્ષની ઉંમર મારી નાથ જેની 7 વર્ષની ઉંમર આના ફૂલડા કરમાઈ ગયા કે ભાઈ વાડીના ફૂલડા તેથી ઝાખા પડી ગયા આમ જોયું ખોળિયામાંથી પ્રાણ નીકળી ગયેલો પણ પોતાનો બાપ ગાંડો બની ગયો પોતાની માં મારી રામ લક્ષ્મણ જોડી વિખૂટી પડી ગઈ મારી રામ લક્ષ્મણ બાપ મારો દીકરો વયો ગયો મારો સેલૈયો વહી ગયો ગાડા નવાજ બની ગયા પણ બાપ મર્યા વાહે ક્યાં કોઈ મરી જાય છે પણ જિંદગીનો ડાઘ રહી જાય ભાઈ હો એની યાદ રહી જાય નો દીકરો અમારા ભદ્રેશભાઈ જેને લાલ લડાવવાના હતા જે રોજ રમકડા માંગે રોજ ભાગ માંગે વિનુભાઈ એને દુનિયા કાંઈ જોઈ નથી એને જેના મનના ઓરતા અધૂરા રહી ગયા એ વહી ગયા ને આવેશભાઈ મારી નાદ મનના ઓરતા રહી ગયા તઈ જગત બધાને ખબર છે હવાવેતનો ભૂરિયો નાગ બની અને વાડીમાં બાપા પાસે આવીને ઉભો રહ્યા સામું આવીને ઉભો રહી ગયા ડોલવા મળે બાપા મને રમાડીને હું કાળો તો નાગ બની આ વાડીમાં રખડું છું મને રમાડ અને મને હાથમાં લઈ લે તારા હાથની માલ બાજુ રમવું નહીં ને તો મને ભદ્રેશિયાને ખોટ લાગી જાય બાપ આમ જાય આમ હામા મળે આમ જાય આમ હામા મળે તેથી આ ભદ્રેશિયો મારી નાય આ વાડીની માલબા નાગ બની ડોલવા મળે વળી પાસે એના બાપા ઘરે વહી જાય કુવાના કાંઠે આવી મરી ના આ જગ્યા ઈ જગ્યા કુવાના કાંઠે આવી હમાઈ જાય વળી પાછો બાપની વાટ જોવે મારો બાપ હવારે કઈ આવી છે મારો બાપ કઈ આવી છે વાત જોન બે
કોક તો બાપ વાટ જોવે, આ તો દીકરો વાટ જોવે હો ભાઈ. શું લેવા? જો જીવતો હોય તો રમકડા મંગાવે, ભાગ મંગાવે. બાર ગામ બાપ જાય ને એટલે એમ કે બાપા મારી હાટુ આ રમકડું લેતા આવજો, મારી હાટુ આ રમકડું લેતા આવજો. બાપ